ମୁଁ ଦୌଡ଼ିଲେ ଜାଣିବ ଯେ ପକେଇଲା କି ମୁଁ ଠିଆ ହେଇଯିବ ମୋ ବାହାରିଲା ନା ତାଳ ଫଟକା ହେଇଥିଲେ ଏଇଠି କୁଣ୍ଡେଇ ଯାଇଥିଲା। ତାଳ ଫଟକା ଗୋଟେ नहीं फ्रैंक मतलब क्या है सेबरा पकया हां दादे हां हां इसे कोड़ा पइला कोड पकड़बे नहीं फ्रैंक मतलब क्या है पूरा नहीं તમે મુર્ગે નિયા જમદારી ખોલતો અરે લઈ ગઈ નોડિયા માં કાલે લઈ ગઈ છે ઠીક છે એ કાલ કે તું ગાડી કે પરો ઠીક છે સારી લોકો કરી દે એ તારો બ્રેન એ ઠીક